રાજ્યમાં અછતની સ્થિતિને લઈ સરકાર ભીસમાં. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના નિવેદનથી વિવાદ. પશુ માટે પાણી લેતા લોકોને ચોર ગણી કાર્યવાહી કરવા આપ્યો આદેશ. અછતની સ્થિતિનું નિરાકરણના બદલે લોકો સામે કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યો છે. સુરતમાં મંત્રી કુંવરજી બાવળિયાએ આદેશ આપ્યો. કુંવરજી બાવળિયાના આદેશથી હવે નવો વિવાદ સર્જાયો છે. રાજ્યમાં જે રીતે અછતની સ્થિતિ છે તેને લઈ સરકાર ભીસમાં છે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના નિવેદનથી હવે વધુ વિવાદ થયો. પશુ માટે પાણી લેતા લોકોને ચોર ગણી કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યો છે. સરકાર જે પાણીની સમસ્યા છે તેને પહોંચી વળવાની જગ્યાએ કુંવરજી બાવળિયાએ જે કાર્યવાહી કરવા આદેશ આપ્યો તેને લઈ હવે વિવાદ સર્જાયો છે. સુરતમાં મંત્રી કુંવરજી બાવળિયાએ આ આદેશ આપ્યો. કુંવરજી બાવળિયાના આદેશથી હવે એક નવો જ વિવાદ સામે આવ્યો છે. જે રીતે રાજ્યમાં પાણીની અછત વર્તાઈ રહી છે અને આ પાણીની અછત વચ્ચે જ્યારે કુંવરજી બાવળિયાએ પશુ માટે પાણી લેતા લોકોને ચોર ગણી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેનો જે આદેશ આપ્યો છે તેને લઈ હવે એક નવો વિવાદ સર્જાયો છે. સરકાર ક્યાંક પાણી મુદ્દે ભીસમાં છે, બીજી તરફ પાણી પુરવઠા મંત્રીના આવા નિવેદનથી હવે વિવાદ સામે આવ્યો છે. પશુ માટે પાણી લેતા લોકોને ચોર ગણાવી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેનો આદેશ પણ આપ્યો છે. અછતની સ્થિતિનું નિરાકરણ કરવાને બદલે લોકો વિરુદ્ધ જ કાર્યવાહી કરવાનો જે કુંવરજી બાવળિયાનો આદેશ છે તેને લઈ આખરે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો આ મામલે વિવાદ પણ સર્જાયો છે. હવે જોવું રહ્યું આગામી દિવસમાં આ વિવાદ કેવું સ્વરૂપ ધારણ કરે છે, કારણ કે રાજ્યમાં જે અછતની સ્થિતિ છે તેને લઈ સરકાર ભીસમાં છે. આ સ્થિતિને પહોંચી વળવાના બદલે, તેમના અંગે નિરાકરણ લાવવાના બદલે લોકો વિરુદ્ધ જ્યારે કાર્યવાહી કરવાનો આદેશ પાણી પુરવઠા મંત્રી દ્વારા આપવામાં આવ્યો છે ત્યારે તેને લઈ જે વિવાદ ઉભો થયો છે, રાજકીય માહોલ પણ હવે ગરમાશે. સુરતમાં કુંવરજી બાવળિયા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. કુંવરજી બાવળિયાના આદેશથી હવે એક નવો જ વિવાદ સર્જાયો છે. એક તરફ અછતની સ્થિતિ, બીજી તરફ વિવાદિત નિવેદન આપ્યું છે. સરકાર પણ ક્યાંક હવે ભીસમાં છે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના નિવેદનથી હવે આ વિવાદ વધુ વકરશે. પશુ માટે પાણી લેતા લોકોને ચોર ગણી કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યો છે. તો જે સમસ્યા અછતની ઉભી થઈ છે પાણીને લઈ રાજ્યમાં, આ સમસ્યાને પહોંચી વળવા માટે તેના નિરાકરણ કરવાને બદલે લોકો વિરુદ્ધ જ્યારે કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે ત્યારે આ વિવાદ હવે સર્જાયો છે. વધુ વિગત આપશે સંવાદદાતા આનંદ પટની, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. આનંદ, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સુરત ખાતે જે નિવેદન આપ્યું છે, રાજ્યમાં જે અછતની સ્થિતિ છે તેનું નિરાકરણ કરવાના બદલે તેમણે જે નિવેદન આપ્યું કે પશુ માટે જે પાણી ચોરે છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. આનંદ, આપની પાસે જવાબ માંગીશ તે પહેલા કોંગ્રેસ નેતા મનીષ દોશી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે. વીટીવીમાં કુંવરજી બાવળિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે પાણીને લઈ કે પશુ માટે પાણી ચોરતા લોકોને ચોર ગણી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ, ક્યાંક અછતની સ્થિતિને લઈ સરકાર ભીસમાં છે, નિરાકરણની જગ્યાએ આવો નિવેદન આપવામાં આવે છે, આ અંગે આપનું શું કહેવું છે? રાજ્યના મુખ્યમંત્રી હોય કે નાયબ મુખ્યમંત્રી, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હોય કે અત્યારના પાણી પુરવઠા મંત્રી હોય, તમામ જે રીતે અસંવેદનશીલતાથી નિવેદન આપી, ક્યારેક ખેડૂતોને પાણી ચોર કહેવા, ક્યારેક ખેડૂતોને વીજ ચોર તરીકે ગણાવી દેવા, હવે પશુપાલકો જો પોતાના પશુધનને મામલાને બચાવવા માટે પાણીની વ્યવસ્થા કરવા માટે ક્યાંક પાણી લે તો મને એમ લાગે છે કે તેને પાણી ચોર કરીને પશુઓને, જે લોકોએ પાણી ચોર્યું તેમને જેલમાં પૂરી દેવાની ધમકી આપે. મને એમ લાગે છે રાજ્યના પુરવઠા પાણી પુરવઠા મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર, જેમના આશીર્વાદથી ગુજરાતમાં 10,000 કરોડનો પાણીનો વેપલો ચાલે છે, તે તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. એટલે આ રીતે જુદા જુદા અસંવેદનશીલ નિવેદન કરે છે. મારી વીટીવીના માધ્યમથી સીધીમાં, પાણી પુરવઠા મંત્રી જો જવાબદારી ન સંભાળી શકતા હોય તો રાજીનામું આપે, અને જો જેમને જવાબદારી સંભાળવી હોય તો આવા બેજવાબદાર નિવેદનોથી દૂર રહે, વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક જ્યાં જે કરવાનું હોય તેના માટે કરે. ખાસ તેમને એમની આગળ ગુજરાતની જનતા, પશુપાલકો, ખેડૂતોની અપેક્ષા હતી કે ખેડૂતો, જો ખેડૂતો અને પશુપાલકો અને નાગરિકો પાણી માટેની વ્યવસ્થા માટે, ખાસ તેમને ઉદ્યોગો ઉપર કાપ મૂક્યો હતો. ઉદ્યોગો જે પાણીની લૂંટ ચલાવે છે, રોજ લાખો લીટર ગેરકાયદેસર પાણી લૂંટી રહ્યા છે, તેની ઉપર રોક લગાવવાની વાત કરી હતી. મને એમ લાગે ગુજરાતનું પણ સારું થાય અને અછતની પરિસ્થિતિમાં લોકોને ઉપયોગી થાય.
આભાર મનીષભાઈ, આપનો વાતચીત કરવા બદલ વીટીવી સાથે. તો મનીષ દોશીનું કહેવું છે કે સરકારે નિરાકરણ કરવાની જગ્યાએ આવા આદેશ ન આપવા જોઈએ. ખેડૂતને સરકાર હવે પાણી ચોર ગણાવશે, આ પહેલા વીજ ચોર પણ ખેડૂતને ગણાવી શકે છે. સંવાદદાતા આનંદ પટની જોડાયેલા છે સુરતથી. જી આનંદ. મનીષા, ખરેખર જો વાત કરવામાં આવે સુરત જિલ્લાની અને સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે પાણીની પરિસ્થિતિ જે છે એ ખરેખર ગંભીર પરિસ્થિતિ છે. પીવાના પાણીની તકલીફ પણ અહીંયા જ્યારે લોકોને પડી રહી છે તે સમયની અંદર જ્યારે સિંચાઈ માટે તો પાણી મળતું જ નથી, નહેર સુકાઈ ગઈ છે છેલ્લા કેટલાય સમયથી, લોકો ઉનાળુ પાક નથી લઈ રહ્યા ખેડૂતો. તે સમયની અંદર જ્યારે કુંવરજી બાવળિયાનું આવું નિવેદન આવે છે કે પાણી જે કોઈ પણ ચોરતા હોય તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કડક શબ્દમાં આ જયારે કુંવરજી બાવળિયા કલેક્ટરને કે ડીડીઓને કહેતા હોય છે તે સમયની અંદર શરમજનક નિવેદન કહી શકાય. કારણ કે પાણી જે છે એ પશુઓ માટે કે સિંચાઈ માટે જરૂરિયાત છે. ઉકાઈ ડેમની અંદર પાણીનો જથ્થો ફક્ત 10% જેટલો જ બચ્યો છે, ત્યારે કુંવરજી બાવળિયાના નિવેદનથી 100% ખળભળાટ થાય એવી વસ્તુ છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો કુંવરજી બાવળિયા ગઈકાલે જયારે સુરતમાં હતા ત્યારે એમણે કીધું છે કે જે વિસ્તારની અંદર પાણી નથી એ વિસ્તારની અંદર આપણે ટેન્કરથી પાણી પહોંચાડીશું, બોર ખોદીને પાણી પહોંચાડીશું, પરંતુ હવે જયારે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો કોઈ મતલબ નથી. પાણીની વ્યવસ્થા સરકારે પહેલેથી કરવી જોઈએ, પરંતુ સરકાર હજી સુધી પાણીની વ્યવસ્થા કરી નથી શકી. ત્યારે જે સરકારનું છે એ મંત્રી, સિંચાઈ મંત્રી, સિંચાઈનું પાણી નથી અને ઉપરથી આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કુંવરજી બાવળિયા આવા નિવેદનોથી બચવું જોઈએ અને આ નિવેદન ભવિષ્યમાં વિવાદ સર્જે તો નવાઈ નહીં. જી મનીષા. જી બિલકુલ આનંદ, આપનો આભાર માહિતી આપવા માટે. તો કુંવરજી બાવળિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, આગામી સમયમાં આ નિવેદન વિવાદ સર્જે તો નવાઈ નહીં, કારણ કે સ્થિતિને પહોંચી વળવાની જગ્યાએ તેનું નિરાકરણ લાવવાની જગ્યાએ જ્યારે પાણી પુરવઠા મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવે ત્યારે ચોક્કસથી વિવાદ થાય.